નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ડ્રીમ સ્ટુડન્ટ ઝોનની યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે। પહેલી વાત તો એ કે જ્યારે આખું વિશ્વ અત્યારે કોવિડ-19 એટલે કે કોરોના વાયરસથી પીડાઈ રહ્યું છે, ત્યારે આવા સમયમાં જે આપણે ફ્રી ટાઈમ મળી રહ્યો છે એનો કંઈક સદુપયોગ કરીએ તો કંઈક એજ્યુકેશન અત્યારે બધા ઠપ થઈ ગયા છે, તો એના માટે થઈને અમારો નાનો એવો પ્રયાસ છે કે તમને ઘર સુધી તમારા ઘરે બેઠા બેઠા તમે 3 મેઇન સબ્જેક્ટ અને એ પણ ધોરણ 10 ના જે લોકો 9માંથી ડાયરેક્ટ ધોરણ 10 માં આવ્યા છે એ લોકોને માસ પ્રમોશન મળેલું છે। તો જે લોકો 10માં આવ્યા છે એની તૈયારી અત્યારથી જ ચાલુ થઈ જાય એના માટે થઈ અને અમારો આ નાનકડો પ્રયાસ છે કે તમે લોકો ઘરે બેસીને એનો અભ્યાસ કરી શકો। તો એમાં ટોટલ અમે 3 સબ્જેક્ટના અત્યારે શરૂઆત કરવા જઈ રહ્યા છે, જેમાં પહેલો છે સાયન્સ જે મહેશ સર ભણાવશે, બીજો છે મેથ્સ જે યશ પંડ્યા સર ભણાવશે અને ત્રીજો છે ઇંગ્લિશ જે હું પોતે ભણાવીશ। આ ત્રણેય સબ્જેક્ટમાં ડીપમાં ચેપ્ટર વાઇઝ માહિતી તમને મળી રહેશે અને આ છતાંય જો તમને કોઈ પણ પ્રોબ્લેમ હોય તો અમારા કોમેન્ટ સેક્શનમાં તમે કોમેન્ટ કરીને જણાવી શકો, બરાબર। અને બીજો જો કોઈ પણ ટોપિક ઉપર તમારે વિડીયો જોતો હોય તો કોઈ એવા સબ્જેક્ટની જરૂરિયાત હોય તો અમને કોન્ટેક્ટ કરી અને તમે કહી શકો છો। થેન્ક યુ વિદ્યાર્થી મિત્રો।